મારું નામ નરેન્દ્ર બાંકોલા છે. હું અહીંયા અમદાવાદમાં આવેલા ધ સેરેનિટી લાઇબ્રેરી એન્ડ બોટનિકલ ગાર્ડનમાં એઝ અ નેચર એજ્યુકેટર તરીકે વર્ક કરું છું. હું અહીંયા જન્મ્યો છું અને અહીંયા જ મોટો થયો છું કુદરત વચ્ચે. બાળપણથી જ ખાસ પપ્પાનો રોલ આ જગ્યા માટે મેઇન રહેલો છે. તો પપ્પા પાસેથી જ બાળપણથી હું ખાસ ઓર્ગેનિક ફાર્મિંગ, જે વેજીટેબલ ઓર્ગેનિક અમે મારા ફાધર અને મધર લગાવે છે, તો એમના થ્રુ હું વેજીટેબલ ફાર્મિંગ, ઓર્ગેનિક ફાર્મિંગ વિશે શીખ્યો છું. પછી ધીરે ધીરે બર્ડ્સ વિશે મેં ચાલુ કર્યું. તો બર્ડ્સ વિશે પણ એના રિલેટેડ મેં કોર્સીસ પણ કર્યા છે અને પ્લસ મારું અહીંનું જે રેગ્યુલર નેચર વોક રહે છે એના થ્રુ પણ શીખ્યો છું અને થ્રુ સેન્સીસ પાવરથી શીખ્યો છું. અહીંયા 900 જાતની વનસ્પતિ છે, 120 જાતના બર્ડ્સ છે, 65 જાતના પતંગિયાઓ છે અને 15 ટાઈપના સ્નેક છે. અહીંયા વાર્ષિક 20,000 બાળકો અહીંની વિઝિટ લે છે અને હું ખાસ એઝ અ નેચર એજ્યુકેટર તરીકે એ લોકોને નેચર વોક આપું છું, જેને 1KD ભ્રમણ કહેવાય છે. એ 1KD ભ્રમણમાં હું એમને સેન્સીસ ઉપર ખાસ ફોકસ આપું છું. જેમ કે પહેલું છે આઈઝ, જે જોવાની શક્તિ છે. તો કોઈ બર્ડ્સને મારે બતાવવું હોય તો આઈઝનો ઉપયોગ થાય. પછી છે ટંગ છે, તો કોઈ બાળક, કોઈ સ્ટુડન્ટ્સ આવ્યું હોય તો એમને કોઈ લીવ્સનો ટેસ્ટ કરાવું. જેમ કે ચનોટી છે તો ચનોટીના લીવ્સ હું આપીશ તો એમને ખ્યાલ આવશે ટેસ્ટ કેવો છે, સ્વીટ છે. પછી થર્ડ છે સૂંઘવાની શક્તિ. તો કોઈ ફ્લાવર છે જેની ફ્રેગ્રન્સ સારી છે તો એ ફ્લાવર્સ પાસે હું બાળકને લઈ જઈશ અને એમને સ્મેલ કરાવડાવીશ. અને સ્પર્શ છે, જેમ કે કોઈ ટ્રીસ છે તો એનું કેવું છે, સ્મૂથ છે, હાર્ડ છે, એનું જે સ્ટ્રક્ચર છે ટ્રંકનું, તો એ સ્પર્શ કરાવીને હું એમને અનુભવ કરાવડાવીશ. એક ડે ટ્રેલ હોય છે. જે ડે ટ્રેલ હોય છે એમાં જનરલી હું પ્લાન્ટ્સ, બર્ડ્સ, અહીંયા અમારી પાસે બટરફ્લાય ગાર્ડન પણ છે તો બટરફ્લાય ગાર્ડનની પણ નેચર ટ્રેલ કરાવડાવું છું. પછી હું એ લોકોને અમારા જે 2 વોટર બોડીઝ છે, એક વોટર બોડીઝ ખાસ વોટર બર્ડ્સ માટે છે, તો બાળકોને વોટર બર્ડ્સ પણ હું પક્ષી દર્શન પણ કરાવડાવું છું. અને પછી હું એ લોકોને લીલી લોટસ પોન્ડ પણ દેખાડું છું. તો એ લોકો બાળકોને ખાસ લીલી અને લોટસ વચ્ચેનો ડિફરન્સ પણ બતાવું છું. પછી અહીંયા હર્બલ ગાર્ડન પણ છે, તો આયુર્વેદિક જે મેડિસિનલ પ્લાન્ટ્સ છે એની મેડિસિનલ વેલ્યુ શું છે એ પણ એ લોકોને પ્રેક્ટિકલી સમજાવું છું. અને એક નાઇટ ટ્રેલ હોય છે. નાઇટ ટ્રેલમાં ખાસ જે નોક્ટર્નલ સ્પીસીસ છે, જે રાત્રે એક્ટિવ હોય છે, જેમ કે પોર્ક્યુપાઇન છે, આઉલ છે, પછી સ્કોર્પિયન્સ છે, સ્નેક્સ છે, પછી લિઝર્ડ્સ છે, તો એ વગેરે, અને સ્નેક્સ છે, એ વગેરે હું એ લોકોને રાત્રે સ્પોટ કરાવડાવું છું. અહીંયા જે પણ છે એ બિકોઝ ઓફ હેબિટાટ છે, બિકોઝ ઓફ સરાઉન્ડિંગ નેચર છે, પ્લાન્ટ્સ છે, લેક છે. જેમ કે લેક છે તો બર્ડ્સ છે, બર્ડ્સ, ફિશ છે, લેકમાં તો ફિશને કારણે બર્ડ્સ આવશે. એટલે આખી ઇકોસિસ્ટમ અહીંયા બનાવેલી છે, એના કારણે જ બધું જ છે. બર્ડ્સ, બટરફ્લાયઝ, રેપ્ટાઇલ્સ એન્ડ એનિમલ્સ. અહીંયા સ્કૂલ તરફથી જે બાળકો આવે છે એ લોકોને અમે 3 કલાકનો પ્રોગ્રામ કરાવડાવીએ છીએ. 3 કલાકના પ્રોગ્રામમાં એ લોકોને અમે નેચર વોક કરાવડાવીએ છીએ. નેચર વોક પતી જાય પછી અડધો કલાકનો બ્રેક, દેન ડોક્યુમેન્ટરી ફિલ્મ બતાવીએ છીએ. ડોક્યુમેન્ટરી ફિલ્મ પછી એ લોકોને લાઇબ્રેરી વિઝિટ, અને પછી લાસ્ટમાં એક્ટિવિટીઝ એક રાખીએ છીએ. એક્ટિવિટી બાદ એ લોકો પાસેથી ફીડબેક લઈએ છીએ બાળકોને રિટર્નમાં. તો એક અનુભવ હું તમારા જોડે પ્રસ્તુત કરું છું કે એક બાળકે મારા માટે લખેલું કે મારે નરેન્દ્ર સર જેવું નેચર માટે કામ કરવું છે. મારો અનુભવ જે મેં વાંચીને એ અવિસ્મરણીય છે. બહુ સારું લાગ્યું કે ભાઈ મારાથી એને પ્રેરણા મળી. ખાસ નેચર વચ્ચે જે હું ઉછર્યો છું તો મારામાં ખાસ ક્વોલિટી એ કે ડેડિકેશન સાથે હું કામ કરું છું. ડેડિકેશન સાથે કામ કરવાના કારણે મારામાં રિસ્પોન્સિબિલિટી આવી ગઈ છે અને રિસ્પોન્સિબિલિટી સાથે પંક્ચ્યુઅલિટી પણ આવી ગઈ છે. તો નેચર સાથેનો મારો લગાવ એટલો બધો ગહેરો છે કે મને બહાર ફિલ્મ જોવાનું કે બહાર ફરવા જવાનું પણ મન નથી થતું. અને ખાસ નેચર સાથે લગાવના કારણે હું અહીંયા જ રહું છું, કોઈ પણ દિવસ રજા પણ પાડું. અને નેચરમાં ખાસ રહેવાના અમુક નીતિ નિયમો હોય છે. જેમ કે તમે નેચરની વચ્ચે ચાલી રહ્યા છો તો તમારે ઉપર નીચે, રાઈટ, લેફ્ટ બંને બાજુ જોવું પડે છે. અને નેચરમાં રહેવું હોય તો તમારે બહુ એક્ટિવ રહેવું પડે. જેમ કે આ બોટનિકલ ગાર્ડન છે તો આખા બોટનિકલ ગાર્ડનમાં આખું તમારે રાઉન્ડ રેગ્યુલર લગાવવું પડે, ત્યારે જ તમે જોઈ શકો કે કોઈ નવી સ્પીસીસ આવી છે, કોઈ નવું સાપ આવે છે, કોઈ બર્ડ્સ આવ્યું છે, કે કોઈ રેપ્ટાઇલ આવ્યું છે. તો તમે એ રેગ્યુલર તમારું જે વોક છે એના થ્રુ તમે ખ્યાલ આવી શકે. નેચરનો મેઇન રૂલ એ છે કે તમે જો નેચરની કેર કરશો તો જ નેચર તમારી કેર કરશે.
એટલે વધુમાં વધુ ઝાડ લાવો, એવા હેબિટાટ ક્રિએટ કરો જેથી જે જૈવ વિવિધતા છે એ આપણી સારી રહે અને આપણી ઇકોસિસ્ટમ જળવાઈ રહે, એ હું કહેવા માગું છું.